આજનું વરદાન. ક્લિયર બુદ્ધિ દ્વારા દરેક વાતને પારખીને યથાર્થ નિર્ણય કરવાવાળા સફળતા મૂર્ત ભવ. જેટલી બુદ્ધિ ક્લિયર છે એટલી પારખવાની શક્તિ પ્રાપ્ત થાય છે. વધારે વાતો વિચારવાના બદલે એક બાપની યાદમાં રહો. બાપ સાથે ક્લિયર રહો તો દરેક વાતને સહજ જ પારખી યથાર્થ નિર્ણય કરી શકશો. જે સમયે જેવી પરિસ્થિતિ જેવા સંબંધ સંપર્કવાળાના મૂડ એ જ સમય પર એ પ્રમાણે ચાલવું, એમને પારખીને નિર્ણય લેવો, આ પણ ખૂબ મોટી શક્તિ છે જે સફળતા મૂર્ત બનાવી દે છે. બાબાએ આજે સફળતા મૂર્ત બનવાની બીજી યુક્તિ બતાવી છે. બાબાએ કીધું છે કે જેટલી આપણી બુદ્ધિ ક્લિયર હશે એટલી આપણી અંદર પરખવાની શક્તિ આવતી જશે, પ્રાપ્ત થતી જશે. બહુ બધું વિચારવાનું નથી, વધારે પડતું વિચારવાની બદલે એક બાબાની યાદમાં રહેવાનું છે. કારણ કે બુદ્ધિની અંદર ક્લિયરિટી એ બાબાની યાદથી આવશે. આપણા વિચારવાથી બુદ્ધિ ઓર ઉલઝાતી જશે, તો ક્લિયર કરવા માટે બાબાને યાદ કરીએ. બાબા સાથે આપણે દિલથી ક્લિયર રહે, દરેક વાતને પારખીને યથાર્થ નિર્ણય ત્યારે જ આપણે કરી શકશું. તો જે સમયે જેવી પરિસ્થિતિ હોય, જેવા વ્યક્તિઓના સંબંધ સંપર્કવાળાના મૂડ હોય, એ સમય પર એ પ્રમાણે ચાલવું પડે છે. તો એને પારખવાનું છે, જેટલું એ મૂડને, વ્યક્તિનો મૂડ કેવો છે, સમય કેવો છે, પરિસ્થિતિ કેવી છે, વાત કઈ છે, એ બધાને પારખીને જો આપણે નિર્ણય કરીશું તો એ પણ બહુ મોટી શક્તિ છે અને એનાથી આપણને સફળતા પ્રાપ્ત થાય છે. તો બાબાએ આજે ખાસ કીધું છે કે પોતાને બાબાની યાદથી યાદમાં રાખીએ, જેનાથી આપણી બુદ્ધિ ક્લિયર રહે અને બુદ્ધિની ક્લિયરિટી યથાર્થ પરખવાની શક્તિ અને યથાર્થ નિર્ણય કરવાની શક્તિ આપે છે, જેના દ્વારા આપણે સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ.